હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું પૂનમ રાઠોડ વાસુદેવ સ્કૂલ ગ્રુપ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. ધોરણ 6 વિષય ગુજરાતી, લેક્ચર નંબર 7, દ્વિતીય સત્ર. તો ચાલો મિત્રો, આપણું અધૂરું ચેપ્ટર સાચી વિદ્યા, ચેપ્ટર નંબર 4 સાચી વિદ્યા, એ આપણે આગળ જોઈએ. તો પેજ નંબર 77 ઉપર, 76 ઉપરનું ચેપ્ટર આપણે આગળના લેક્ચરમાં જોયું હતું. તો આજે આપણે પછી આગળનું જોશું ચેપ્ટર. આશ્રમમાં દરેક જણ કામ કરે, ગુરુજી પણ કામ કરે અને શિષ્યો પણ કામ કરે. શું કહે છે કે આપણે જોયું કે આશ્રમની વ્યવસ્થા કેવી હતી એ આપણે સમજીએ બરાબર. આગળ તો આશ્રમમાં છે કે દરેક જણે કામ કરવું પડે, ગુરુજી પણ કામ કરે અને શિષ્યોને પણ કામ કરે. એવું નહીં કે શિષ્યો પાસે જ કામ કરાવે, એમ જીવનમાં ઉપયોગી એવા કામ શીખવવામાં આવતા, જે જીવનમાં ઉપયોગી થાય એવા કામ ત્યાં એમ કે શીખવવામાં આવતા. કોઈ ખેતરમાં કામ કરે, કોઈ રસોડે કામ કરે, કોઈ વૃક્ષો ઉછેરવાનું કામ કરે. એમ કે કોઈ ખેતરમાં કામ કરતું, તો કોઈ રસોડામાં કામ કરતું, તો કોઈ વૃક્ષો ઉછેરવાનું કામ કરતું. ઘણા બધા કામ હોય ને, બધા એક કામમાં લાગી રહે તો ન મેળ આવે, એટલે બધા અલગ અલગ કામ સોંપવામાં આવતા. જે જે કામમાં માહિર થઈ જાય પછી બીજાને એ કામ સોંપવામાં આવતું. તો બધા કામ બધાને શીખવાડવામાં આવતા. કોઈ દાભ કાપી લાવી એમાંથી આસન બનાવતા શીખે. દાભ નામની જે વનસ્પતિ થાય છે ઘાસ બરાબર, એમાંથી એ સુકાઈ જાય પછી આસન બનાવતા શીખે. દાભ કાપવામાં કુશળ થવું પડતું. શું કહે છે કે કુશળ થવું પડતું, કુશળતા હોવી જરૂરી હતી. કાળજી ન રાખે તો એ દાભ આંગળીઓમાં ચીરા પાડે. કે કાળજી ન રાખો તો એ દાભનું જે પાંદડા હોય બરાબર, એના જે એકદમ તીક્ષ્ણ હોય એ આંગળીમાં ચીરા પડી જાય, વાગે એમ, એટલે એમાં કુશળતાની જરૂર પડતી. કોઈ પાંદડાના પતરારા અને પડિયા બનાવે. આપણે જોઈએ કે પહેલાં જ્યારે સ્ટીલ ને એવું કોઈ ધાતુ નહોતી ત્યારે વૃક્ષના પાંદરા હોય એમાંથી પતરારા અને પડિયા બનાવતા. તો કોઈ કામ કરતા હતા, કોઈ સૂતર કાતે કાપડ વણતા શીખે, કોઈ રેટિયામાંથી સૂતર કાતીને કાપડ વણતા શીખતા, કૂવામાંથી પાણી કાઢતા શીખતા બરાબર. તો આવા ઘણા ઘણા બધા એમ કે કામ હતા, એ બધા હોસે હોસે કરતા હતા. કામ કરતાં કરતાં વસ્તુઓની જાણકારી મળે અને કામમાં કુશળ પણ થવાય. કે કામ કરતાં કરતાં વસ્તુની પણ જાણકારી મળે અને એમાં આપણે કુશળતા પણ એમ કે મેળવી શકીએ. એક કામ શીખી લેવાય એટલે બીજું શીખવા મળે. એક શિષ્ય એક કામ શીખી લે એટલે એને બીજું કામ પછી શીખવાડવામાં આવતું હતું. આશ્રમ જીવનનું સૂત્ર હતું. શું હતું આશ્રમ જીવનનું સૂત્ર? કે કામ કરતા જાઓ અને કામ શીખતા જાઓ. જેમ જેમ એમ કે તમે કામ કરતા જશો એમ તમને કામ આવડતું જશે. તો ચાલો, આટલું સમજાઈ ગયું. આગળનો ફકરો જોઈએ. વિશ્વામિત્ર મુનિનો આવો જ એક આશ્રમ હતો. હવે એક વિશ્વામિત્ર કરીને મુનિ હતા, એનો એક આશ્રમ હતો. એ ઋષિ હતા, ગુરુ હતા. એવા વિશ્વામિત્ર મુનિ ખૂબ જ્ઞાની હતા, એ એકદમ જ્ઞાની હતા. એમને ત્યાં શિષ્યો પણ તેજસ્વી આવતા. હવે એમને ત્યાં શિષ્યો પણ એમ કે તેજસ્વી હોશિયાર શિષ્ય વિદ્યાર્થીઓ આવતા, શિષ્યો તમારા જેવા. ત્યાં વારુણી નામનો શિષ્ય હતો. ત્યાં હવે એક આવા ઘણા બધા શિષ્યો રહેતા હતા, એમાં એક વારુણી નામનો એક શિષ્ય હતો. ભણવામાં ખૂબ જ હોશિયાર, સવારે શીખવાડ્યું હોય તે સાંજ સુધીમાં તો એને યાદ રહી જતું. એને જે સવારે શીખવાડવામાં આવતું એની યાદશક્તિ ખૂબ જ સરસ હતી, એને સાંજ સુધી તો યાદ રહી જ જતું. કારણ કે આખો દિવસે મનમાં એનું જ રટણ અને વિચાર કર્યા કરતો. જો તમને પણ કહે છે ને કે તમને જે શીખવાડ્યું એનું તમે ઘરે જઈને એક વખત, બે વખત, ત્રણ વાર પઠન કરો, વાંચો બરાબર. તો આ વરુણી છે, વારુણી બરાબર, એ પણ આખો દિવસ એનું રટણ કરતો અને વિચાર કર્યા કરતો, એટલે સાંજ પડે એને બધું યાદ રહી જતું. ગુરુજીને એ જાત જાતના પ્રશ્નો પૂછતો, ગુરુજી એની શંકાનું નિરાકરણ કરતા. ગુરુજીને પણ એ ગમતો બરાબર, ગુરુજીને પણ એ હોશિયાર વિદ્યાર્થી વારુણી હતો, એ ગમતો. એ જાત જાતના પ્રશ્નો પૂછતો અને ગુરુજી છે એની શંકાનું નિરાકરણ કરતા, એને જવાબ આપતા. એમ આગળ જોઈએ. વારુણીને અધ્યયન ખૂબ ગમતું પણ કામ કરવામાં એને મજા ન આવતી. હવે પ્રશ્ન ક્યાં ઊભો થતો? વારુણીને અધ્યયન એટલે કે ભણવું બહુ ગમતું, પણ એને આ બધા આશ્રમમાં કામ કરવા પડતા ને એને જરાય મજા આવતી ન હતી. કામ કરતી વખતે એ ભણવાના વિચાર કરતો. હવે કામ જ્યારે આપે ત્યારે એ ભણવાના વિચાર કરી રાખતો, કામ બાજુએ રહી જતું, એના વિચાર બદલાઈ જતો. એટલે મન હોય તો એ કામ સારું થાય ને, એને તો કામ બાજુમાં રહી જતું, એ ભણવાના વિચાર કરતો. સાંજ પડે સૌ શિષ્યો કામ વ્યવસ્થિત પતાવીને પાછા ફર્યા હોય પણ વારુણી મોડો જ પડે. બાર આશ્રમની બહાર કામ કરવા ગયા હોય જે શિષ્યો બધા વિદ્યાર્થીઓ, એ સાંજ પતાવે પોતાનું કામ વ્યવસ્થિત પૂરું કરીને આવી ગયા હોય પણ વારુણી તો આવ્યો જ ન હોય. શું કામ મોડો પડ્યો હોય? કે જ્યારે કામ કરવાનું હોય ત્યારે એ વિચાર કરતો હોય ભણવાના, એટલા માટે એનું કામ રહી જતું હોય. એનું કામ પણ અધૂરું ને અવ્યવસ્થિત રહેતું, એનું મન નહોતું બરાબર, એટલે એનું કામ પણ કેવું હતું? અધૂરું ને અવ્યવસ્થિત.
એને હવે કામ કરવાનો કંટાળો જ આવવા માંડ્યો હતો. એને કામ કરવાનું એમ કે કંટાળો ગમતું જ નહોતું. એને થતું શું થતું એને કે હું અહીં ભણવા આવ્યો છું, વિદ્વાન થવા આવ્યો છું, મારે આવા કામો શા માટે કરવા જોઈએ, કે હું તો અહીંયા ભણવા આવ્યો છું, વિદ્વાન થવું છે, મારે ભણી ગણીને પંડિત થવું છે, શાસ્ત્રમાં નિષ્ણાત થવું છે, તો એ કે મારે આવા કામો અહીં શું કામ કરવા જોઈએ. હવે એને પ્રશ્ન થતો મનમાં, ને મનમાં એમ એને ગમતું નહીં કામ કરવું, એને ભણવું જ ગમતું. ક્યારેક બીજા શિષ્યો આગળ તે આવું બોલી જતો, હવે ક્યારેક એ પોતે મનમાં બોલતો, ક્યારેક બીજા શિષ્યો આગળ એ બોલી જતો કે હું તો અહીંયા ભણવા આવ્યો છું, વિદ્વાન થવા આવ્યો છું, મારે આવું કામ કરવું નથી, મને આવું કામ કરવું ગમતું નથી. ગુરુજીના કાને આ વાત પહોંચી હતી, પણ તેઓ તક મળે તેની રાહ જોતા હતા. હવે શિષ્યો અમુક હોય અને ગુરુજીની વાત કરી હોય ને કે એના વિશે વાત નીકળી હોય, મોડો પડ્યો હોય ત્યારે, તો અમુક શિષ્યોએ ગુરુજીને પણ આ વાત કરી હતી કે આરુણી છે, વારુણી છે, એને એમ કે આવી રીતે કામ કરવું ગમતું નથી, એને તો ભણવામાં જ રસ છે એમ. પણ ગુરુજી છે એ તક મળે એની રાહ જોતા હતા. ગુરુજી એકદમ વિદ્વાન હતા, પંડિત હતા, એટલે એમ કે એક કોઈ પણ સારી એવી તક મળે, સમય આવે ત્યારે હું એને આ વાત કહીશ એમ, એની એમ કે રાહ જોતા હતા. આગળ જોઈએ પેજ નંબર 78 પર. એ દિવસે વારુણને કૂવા પર રેડ ચલાવવાનું કામ સોંપ્યું હતું. બરાબર, હવે એક દિવસે વારુણીને કૂવા પર રેડ ચલાવવાનું કામ સોંપ્યું હતું. ગુરુજી પોતે અન્ય શિષ્યો સાથે ખેતરમાં કામ કરતા હતા. ગુરુજી છે એ ખેતરમાં એમ કે કૂવો હતો, ત્યાં વારુણીને રેડ ચલાવવાનું કામ સોંપ્યું હતું, અને અન્ય શિષ્યો છે, બીજા શિષ્યો હતા એની સાથે ગુરુજી છે એ ખેતરમાં કામ કરતા હતા. વારુણીના મનમાં સવારે ગુરુજીએ શીખવેલું ચાલ્યા કરતું હતું. હવે ગુરુજીએ સવારમાં જે શીખવાડ્યું હતું ભણવાનું, બરાબર, અધ્યયન, એ ચાલતું હતું. યજ્ઞો વડે દેવોની આરાધના કરવી એ આપણો પહેલો ધર્મ છે એવું ગુરુજીએ કીધું હતું, શીખવાડ્યું હતું કે યજ્ઞો વડે દેવોની આરાધના કરવી એ આપણો પહેલો ધર્મ છે. પછી ગુરુજીએ શું કહ્યું હતું, હવે એને પ્રશ્ન થયો, પછી ગુરુજીએ શું કહ્યું હતું એમ વિચાર આવ્યો. આમ વિચાર કરતાં કરતાં વારુણીના હાથ પગ ચાલતા અટકી ગયા. હવે આવો વિચાર આવ્યો એટલે એનું મન છે એ ભણવા તરફ વયું ગયું, એટલે એના હાથ પગ જો રેટ ચલાવવાનું કામ કરતા હતા, બરાબર, એ અટકી ગયા, રેટ ફરતો બંધ થઈ ગયો. હવે રેટ ફરતો બંધ થઈ ગયો કૂવામાં જે ચાલતો હતો, એના ઘડામાં પાણી આવતું બંધ થઈ ગયું. હવે ઓલું પાણી નીકળતું હતું બહાર, પાણી આવતું બંધ થઈ ગયું, શું કામ કે વારુણી એને ચલાવતો નહોતો. થાળામાં પાણી રેડાતું અટકી ગયું. ત્યાંથી ધોરિયામાં અને ધોરિયામાંથી ખેતરમાં જતું પાણી પણ બંધ થઈ ગયું. હવે જે જે થાળામાં પાણી પડવું જોઈએ, બરાબર, ધોરિયામાં જવું જોઈએ, ધોરિયામાંથી ખેતરમાં જતું હતું, એવી રીતે કૂવામાંથી લઈને ઠેઠામ ખેતર સુધી પાણી જતું હતું, આખી ક્રિયા બંધ થઈ ગઈ. શું કામ કે વારુણીના હાથ પગ અટકી ગયા. ખેતરમાંના કામમાં વિલંબ થયો. હવે પાણી જતું બંધ થઈ ગયું એટલે ખેતરમાં જે કામ થતું તેમાં વિલંબ આવ્યો એમ. બધાને કારણની ખબર હતી, કારણની ખબર જ હતી કે વારુણીને જે કામ સોંપાય તેમાં આવું જ થાય, બરાબર. બધા વિદ્યાર્થીઓ સમજી ગયા. ગુરુજીને થયું કે આ સારી તક છે. હવે ગુરુજી તક શોધતા હતા ને, એમ થયું કે આ તક સારી છે, હું એને એમ કે વાત કરું. તેઓ ખેતરમાંથી કૂવા તરફ આવ્યા. હવે ખેતરમાંથી જે વારુણી હતો કૂવા આગળ ત્યાં આવ્યા. એમણે જોયું કે વારુણી રેટ પર બેઠેલ છે પણ રેટ ચાલતો નથી. એનું ધ્યાન ક્યાંક બીજે જ છે, કે વારુણી રેટ ઉપર તો બેઠો છે પણ રેટ ચાલતો નથી. શું કામ કે એનું ધ્યાન હવે ક્યાંક બીજે એમ કે વયું ગયું છે. એટલા માટે ગુરુજીએ પૂછ્યું, વત્સ, આ રેટ કેમ અટકી ગયો અને તું શેનો વિચાર કરે છે? ગુરુજીએ વારુણીને કીધું કે વત્સ, એમ કે વત્સ એટલે બેટા એમ, કોઈ શિષ્યને સંબોધીને કે ને એવી રીતે, આ રેટિયો કેમ અટકી ગયો કે તું શેનો વિચાર કરસ? વારુણી એકદમ ચોંકી ગયો. એને ગુરુજીને વંદન કર્યા અને પોતાની સ્થિતિ છાવરીવા માંડ્યો. એ એકદમ ચોંકી ગયો અહીંયા ગુરુજીને જોઈને, અને ગુરુજીને એને પહેલાં તો વંદન કર્યા અને પછી પોતાની સ્થિતિને છાવરવા માંડ્યો, છુપાવવા માંડ્યો. એ તો એવું હું જરા તમે ભણાવેલ રૂચા યાદ કરતો હતો એટલે રેટ જરા અટકી ગયો, જુઓ આ ફરીથી ચાલ્યો, કે છે હું તમે જે ભણાવેલી રૂચા હતી શ્લોકની એ હું યાદ કરતો હતો એટલે જરા અટકી ગયો, જો આ ફરી ચાલ્યો, હવે કે હલાવો હાલો હું પાછો એમ કે કામ કરવા માંડું. ગુરુજી બોલ્યા, રોકાઈ જા, આ રેટ કૂવા થાળું બરાબર જોઈ લે, રેટના ઘડા કેવી રીતે ગોઠવાયા છે. હવે કહે છે કે રોકાઈ જા, પહેલાં તું આ રેટ જોઈ લે, કૂવા જોઈ લે, એનું થાળું બરાબર બધું જોઈ લે, આ ઘડા કેવી રીતે ગોઠવાયા છે. તો વારુણે શું કીધું, જોયા ગુરુદેવ, એ ઘડા ઊંધા જતા થાય તો શું થાય? હવે પાછો પ્રશ્ન પૂછ્યો ગુરુજીએ વારુણીને કે આ ઘડા છે એ ઊંધા જતા થાય તો શું થાય? તો વારુણી જવાબ આપે છે, કૂવામાંથી પાણી નહીં નીકળે ગુરુજી. શું કહે છે કે તો કૂવામાંથી પાણી નીકળે નહીં, એવો એને એમ કે ગુરુજી એને ગુરુજીને જવાબ આપે છે. તો મિત્રો આગળનો પાઠ આવતા લેક્ચરમાં જોશું. અસ્તુ, જય હિન્દ.